શાકમાં શું બનાવવું તે પ્રશ્ન થતો હોય તો આજનું શાક તમને ખૂબ જ બેનિફિશિયલ રહેશે. કારણ કે આજે આપણે એ રીતે શાક બનાવીશું કે જે બેની જગ્યાએ 4 રોટલી ખવાઈ જશે તેટલું ટેસ્ટફુલ બનશે. જે લોકોને પસંદ નથી તે લોકો પણ આંગળા ચાટતા રહી જશે. અને 2 થી 3 મિનિટમાં બનતું આ શાક પંજાબી શાકને ટક્કર મારે તેવું, અને સાથે એટલું બધું હેલ્ધી કે તેની વાત ના પૂછો. કારણ કે આ શાકની અંદર કેલ્શિયમનો ભંડાર છે. એ પણ એક સિક્રેટ સામગ્રી ઉમેરવાથી વધારે ટેસ્ટફુલ થશે. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે સૌથી પહેલાં આપણે 3 નંગ જેટલા મરચાંના નાના ટુકડા કરી લઈશું. તમે અહીંયા અધકચરા વાટી શકો છો અથવા આ રીતે નાના સમારી શકો છો. હવે તે જ રીતે આપણે થોડા લીલા ધાણાને પણ સમારી લેશું. ગાઈસ, અહીંયા બધી જ વસ્તુ તમને થોડી થોડી હું ચોપ કરીને બતાવું છું, જેથી શાક એકદમ ટેસ્ટફુલ બને. હવે ધાણા આપણા આ રીતે સમારાઈ ગયા છે. અહીંયા 1 ચમચી જેટલું આદું લીધું છે, જેને આ રીતે દસ્તાની મદદથી અધકચરું વાટી લેશું. અહીંયા આદુનો કલર તમને થોડો રેડ ઉપર લાગતો હશે, કારણ કે હું આદુને એરટાઇટ બોક્સમાં ભરીને લીંબુ અને સેંધા નમકનો યુઝ કરીને સ્ટોર કરું છું, જેથી ડેઈલી ખાવામાં પણ ઉપયોગમાં લઈ શકાય અને પાચન ક્રિયાને મજબૂત રાખી શકાય. અને બીજા નંબરમાં જ્યારે પણ આદુનો ઉપયોગ કરવો હોય ત્યારે સમારવામાં સમય પણ ના જાય. તો આ રીતે આદુને અધકચરું વાટી લીધું છે. હવે કેલ્શિયમયુક્ત શાક તૈયાર કરવા માટે આપણે અહીંયા 6-7 નંગ જેટલા પાકા કેળા લીધા છે. કેળા એકદમ ગળી ગયેલા હોય તેવા નથી લેવાના, થોડા આપણે પાકી ગયેલા હોય પણ ગળી ગયેલા ન હોય તેવા લેવાના. આ રીતે આપણે મોટા ટુકડામાં સમારી લઈશું. મોટા ટુકડામાં સમારવાથી છૂંદાઈ ગયેલું શાક નહીં થાય, પણ એકદમ સરસ ટેસ્ટફુલ આપણું શાક તૈયાર થશે. હવે આગળની પ્રોસેસ કરવા માટે કડાઈમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. આ શાકમાં તેલની બહુ જરૂર રહેશે નહીં. હવે 1 નાની ચમચી જેટલું આખું જીરું અને 2 ચપટીથી 3 ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું. અને પછી આપણે અધકચરા વાટેલા મરચાં અને આદુને ઉમેરી અને ફટાફટ ઢાંકી દઈશું, જેથી મરચાં બહાર ઉડીને ના આવે. 1 મિનિટ પછી આ રીતે ચલાવીશું અને પછી તેમાં આપણે મસાલા કરીશું. ગેસની ફ્લેમ આપણી આ પૂરેપૂરી પ્રોસેસમાં ધીમી રાખવાની છે, નહીં તો મસાલા બળી જશે. ગાઈઝ, એકવાર આ રીતે શાક બનાવજો. જે લોકોને કેળાનું શાક પસંદ નથી તે લોકો પણ આંગળા ચાટતા રહી જશે. હવે કેળાની મીઠાશને મેન્ટેન કરવા અડધા લીંબુનો રસ ઉમેરી દઉં છું. ચમચીના માપથી જોઈએ તો 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ હશે. મિક્સ કરી દઈશું અને 1 નાની ચમચી જેટલું નમક ઉમેરશું. वन-4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સારા કલર માટે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. જો કે આપણે લીલા મરચાંથી તીખાશ મળી રહેશે, પણ લાલ મરચું આપણે કલર માટે ઉમેરેલું છે. થોડા લીલા ધાણા ઉમેરી એકદમ ધીમા ગેસની ફ્લેમ પર 30 સેકન્ડ માટે ચલાવશું તો એકદમ મસાલા આપણા સતળાઈ જશે. 30 સેકન્ડ પછી આપણે કેળાના ટુકડા આપણે ઉમેરી અને આ રીતે ચલાવી દઈશું. અહીંયા આપણે કેળાના ટુકડા એટલા માટે મોટા રાખ્યા છે કે આ રીતે ચલાવવાથી તે એકબીજા સાથે મેશ ના થાય અને છૂંદાઈ ના જાય. તો એકદમ સરસ ટુકડા સાથેનું શાક આપણું તૈયાર થાય. અને ગળી ગયેલા કેળા હોય તેવા કેળાનો પણ ઉપયોગ એટલા માટે જ નથી કર્યો કે આપણું શાક છે તે મેશ ના થાય, છૂંદાઈ ના જાય. હવે આપણી આ કેળાના શાકને વધુ ટેસ્ટફુલ તૈયાર કરવા માટે આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. અહીંયા મેં ગાયનું ઘી ઉમેરેલું છે, જે શાકને વધુ હેલ્ધી બનાવશે. જો કે તમે ઘી ઉમેરવું ઓપ્શનલ છે, ના ઉમેરવું હોય તો પણ કંઈ વાંધો નહીં, પણ 1 ચમચી જેટલું ઘી તમારા શાકને સ્વાદિષ્ટ બનાવશે, તો જરૂર ઉમેરજો. હવે ઢાંકી દઈશું અને 1 મિનિટ માટે કૂક કરીશું.
કેળાના શાકમાં વધારે સમય નથી લાગતો, તો 1 મિનિટ પછી આપણે જોઈએ તો ઉપર તેલ દેખાય છે, મતલબ આપણું શાક તૈયાર થઈ ગયું છે. એક પણ કેળાનો ટુકડો છૂંદાયેલો નથી, મેશ થયેલો નથી, મતલબ એકદમ ટેસ્ટફુલ શાક આપણું તૈયાર છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું અને પંજાબી શાકને ટક્કર મારે તેવું, જે ખાશે તે આંગળા ચાટતા રહી જાય તેવું, 2ની જગ્યાએ 4 રોટલી ખવાઈ જાય તેવું આપણું શાક તૈયાર થયું છે. તમને કેવું લાગ્યું મને તમારા ફીડબેક જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.